અમૂલ ડેરીમાં રામસિંહ પરમારના શાસનનો આવ્યો અંત અને ચેરમેન તરીકે વિપુલ પટેલ અને વાઇસ ચેરમેન તરીકે તાજેતરમાં જ ભાજપમાં જોડાયેલા કાંતિ સોઢા પરમારની નિમણૂકી. રામ રાજ્યનો અને તેના શાસનનો આવ્યો અંત. આણંદથી ખેડા જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ અમૂલ ડેરી ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી 14 ફેબ્રુઆરીના રોજ યોજાઈ હતી. જો કે ચૂંટણી પહેલાના દિવસોમાં કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય કાંતિભાઈ સોઢા પરમાર સહિત અન્ય 4 કોંગ્રેસના આગેવાનો ભાજપમાં જોડાતા અમૂલ વ્યવસ્થાપક મંડળમાં ભાજપની સંખ્યાત્મક બહુમતી થઈ હતી, જેથી ભાજપના પ્રદેશ શીર્ષ નેતૃત્વે આ ચૂંટણીમાં ભાજપ સંગઠનની નીતિ રીતિએ કામગીરી પાર પાડી હતી, જેમાં રામસિંહ પરમારના 2 દાયકાના રામસિંહ પરમાર અને રાજેન્દ્રસિંહ પરમાર એટલે કે રામ રાજ ના શાસનનો અંત આવ્યો. જોકે રામસિંહ પરમારની ઉંમર અને સ્વાસ્થ્યને લઈને આ પરિવર્તન રાજકીય અને સહકારી આલમમાં અપેક્ષિત હોવાનું પણ મનાઈ રહ્યું છે. પ્રાપ્ત માહિતી મુજબ 14 ફેબ્રુઆરીએ સવારે 11 કલાકે અમૂલ ડેરી ખાતે દિખેડા જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘની ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી યોજાઈ હતી. આ ચૂંટણી પૂર્વે રાજકીય ઉથલપાથલ થકી કોંગ્રેસના 5 સભ્યો ભાજપમાં જોડાતા અમૂલ ડેરી વ્યવસ્થાપક મંડળમાં ભાજપની બહુમતી થઈ હતી, જેને લઈને ભાજપ પ્રદેશ નેતૃત્વ સંગઠનના નિયમ મુજબ અમૂલમાં મેન્ડેટ પદ્ધતિ દાખલ કરી હતી. ગઈકાલે જ સેન્સ પ્રક્રિયા પણ હાથ ધરવામાં આવી હતી ભારતીય જનતા પાર્ટી દ્વારા. મહત્વનું એ છે કે ભારતીય જનતા પાર્ટી દ્વારા 13 ફેબ્રુઆરીએ તમામ સભ્યોને બોલાવવામાં આવ્યા અને તેમની સેન્સ પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવી અને પાર્ટી જે કરે તે નિર્ણય માન્ય રાખવાનું છે તે પ્રમાણે મહત્વનું રાખવામાં આવ્યું અને તે નિર્ણય માન્ય રાખવાની તાકીદ પણ કરવામાં આવી હતી અને તે જ પ્રમાણે માન્ય પણ રાખ્યું હતું. જે મુજબ સવારે પ્રદેશ મહામંત્રી પ્રદીપસિંહ વાઘેલા અને સહકાર કન્વીનર બિપિનભાઈ પટેલ ચૂંટણી મેન્ડેટ લઈને આણંદ સર્કિટ હાઉસ ખાતે પહોંચ્યા હતા, જે બાદ તમામ સભ્યો સાથે બંધ બારણે બેઠક કરી મેન્ડેટ જાહેર કરવામાં આવ્યું હતું, જેમાં ચેરમેન તરીકે વિપુલભાઈ પટેલ ડુમરાલ અને વાઇસ ચેરમેન તરીકે કાંતિભાઈ સોઢા પરમારનું નામ જાહેર કરવામાં આવ્યું હતું. આમ તાજેતરમાં જ જોડાયેલા ભાજપમાં કોંગ્રેસના કાંતિભાઈ સોઢા પરમારની પણ નિમણૂક કરવામાં આવી છે વાઇસ ચેરમેન તરીકે અને વિપુલભાઈ પટેલ ચેરમેન તરીકે નિમણૂક થતાં રામ રાજ 2 દાયકાનો અંત આવ્યો. રામ રાજ એટલે કે રામસિંહ પરમાર અને રાજેન્દ્રસિંહ પરમાર. અગાઉ 2 ટર્મ સુધી રામસિંહ પરમાર અને રાજેન્દ્રસિંહ પરમાર એક સાથે ચેરમેન અને વાઇસ ચેરમેન, ચેરમેન તરીકે રામસિંહ પરમાર અને વાઇસ ચેરમેન તરીકે રાજેન્દ્રસિંહ પરમાર એટલે કે રામ રાજ્ય હતું. આ રામ રાજ્ય શાસનનો અંત આવ્યો અને હવે રાજ શરૂ થયું વિપુલ પટેલ અને કાંતિભાઈ સોઢા એટલે કે વિપુલ પટેલ આણંદથી ખેડા જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ અમૂલ ડેરીના ચેરમેન અને કાંતિભાઈ સોઢા પરમાર વાઇસ ચેરમેન તરીકે પદભાર સંભાળ્યો અને નામ જાહેર કરવામાં આવ્યું સર્વસંમતિથી અને મેન્ડેટ પદ્ધતિ દાખલ કરી અને આ નામની ઘોષણા કરવામાં આવી, જેમાં ચેરમેન તરીકે વિપુલભાઈ પટેલ ડુમરાલવાળા અને વાઇસ ચેરમેન તરીકે કાંતિભાઈ સોઢા પરમારનું નામ જાહેર કરવામાં આવ્યું હતું. ખેડા જિલ્લા દૂધ ઉત્પાદક સંઘ અમૂલ ડેરીના ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી મંગળવારના રોજ યોજાઈ હતી. અંતર્ગત ખેડા જિલ્લા ભાજપ પ્રમુખ અને અમૂલના ડિરેક્ટર વિપુલ પટેલ ડુમરાલ અમૂલ ડેરી આણંદના નવા ચેરમેન બન્યા છે. વિપુલ પટેલે છેલ્લા 2 ટર્મથી નડિયાદ એપીએમસીના ચેરમેન પણ છે અને 2 ટર્મ સભ્ય પણ રહ્યા છે. તેઓ આર્કો ગુલના પણ 2 ટર્મથી ચેરમેન રહ્યા છે અને ગુજકો માસોલના ડિરેક્ટર પણ છે. બીજી તરફ હાલમાં જ ભાજપમાં જોડાયેલા આણંદના પૂર્વ ધારાસભ્ય કાંતિભાઈ સોઢા પરમારને વાઇસ ચેરમેન બનાવ્યા છે. ખેડા જિલ્લા દૂધ ઉત્પાદક સંઘ એ પશુ ગરીબ મધ્યમ વર્ગ અને પશુપાલકોનો સંઘ છે અને આ સંઘમાં જ્યારે મને સેવા કરવાનો મોકો મળ્યો છે તો હું સૌ પ્રથમ આપણા વડાપ્રધાન સહકારી મંત્રી અમિતભાઈ શાહ અને ખાસ કરીને પાર્ટી પ્રમુખ સી આર પાટીલ સાહેબનો હું ખૂબ ખૂબ આભારી છું. સાથે સાથે
અમારા કમિટીના સભ્યો પૂર્વ ચેરમેન રામસિંહ પરમારનો અને મારા સાથી સદસ્યોનો પણ હું મને જે બિનહરીફ ચૂંટ્યો છે એ બદલ એમનો પણ આભાર માનું છું. હું ચોક્કસપણે કહું છું કે પશુપાલકોની સેવા કરવામાં હું સહેજે કચાશ રાખીશ નહીં. પરિવર્તન એ તો હવે સંસારનો નિયમ છે અને પરિવર્તન કોને ના ગમે. આપણે લેગા પહેરતા હતા, જીન્સ પહેરતા થયા છે, એ એક પરિવર્તન જ છે. અમૂલ ડેરી માટેની શું પ્રાયોરિટી રહેશે? અમૂલ ડેરી ગઈ વર્ષે જે 10,000 કરોડનું ટર્નઓવર કર્યું હતું, આ વખતે અમે 12-14,000 કરોડનું ટર્નઓવર વાર્ષિક રહેશે અને પશુપાલકોને સારો ભાવફેર આપીશું અને સારા પોષણ લક્ષ્મી એટલે પોષણ સારું મળી રહે એના માટેના પણ ભાવ આપીશું. પાર્ટી જે મને આદેશ કરે હું બધું છોડવા તૈયાર છું અને પશુપાલકોની સેવા કરવા મને પાર્ટી આદેશ કરે ઘર છોડે તો ઘર છોડવા તૈયાર. કોઈ મોટો પડકાર? પડકારમાં તો એવું છે કે આ જે અત્યારે ઘાસચારાનો ભાવ વધારશે, ધાનનો ભાવ વધાર છે, એ બધામાં અમે કંટ્રોલ કરીશું અને આગળ વધારીશું. વિપુલભાઈ, અત્યાર સુધી તમે પણ પશુપાલકોની વાત કરી, તમે પોતે માર્ગ કર્યું છે કે લોકો દૂધના ઉત્પાદન જે ધીરે ધીરે દૂર થઈ રહ્યા છે. ખેડા જિલ્લા દૂધ ઉત્પાદક સહકારી સંઘ જે 1200 કરતાં પણ વધારે મંડળીઓ આણંદ, ખેડા અને મહીસાગર જિલ્લાના પશુ ઉત્પાદકોની જે જીવાદોરી સમાન સંસ્થા છે એમાં આજે ભારતીય જનતા પાર્ટીના આશીર્વાદથી વાઇસ ચેરમેન તરીકે મારી વરણી કરવામાં આવી તે બદલ પાર્ટીનું શ્રેષ્ઠ નેતૃત્વ માન્ય આપણા વડાપ્રધાન માન્ય નરેન્દ્ર મોદી સાહેબ, સહકારી મંત્રી અને ગૃહ રાજ્ય ભારત સરકારના ગૃહ મંત્રાલય સંભાળે છે એવા અમિતભાઈ શાહ સાહેબ અને જેણે 156 સીટો જીતવામાં હાંસલ કરી છે એવા પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ સાહેબ અને અમારું બોર્ડ અને ભારતીય જનતા પાર્ટીના પરિવારનો હું ખૂબ ખૂબ આભારી છું કે જેણે મારામાં વિશ્વાસ મૂકી અને આ સારી એવી સંસ્થા ખેડૂતોની, દૂધ ઉત્પાદકોની અને પશુપાલકોની જે છે એની અંદર મને જે વાઇસ ચેરમેન તરીકે પસંદગી કરી એ બદલ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂતોના અને પશુપાલકોના ઘણા બધા મુદ્દાઓ છે પણ જેમ પરિવર્તન થયું છે એ જ રીતે ખેડૂતોને અને પશુપાલકોને ખૂબ મોટી આર્થિક સહાય પણ મળશે અને એમના જીવનધોરણમાં વધારેમાં વધારે પ્રગતિ થાય, વધારેમાં વધારે આવક થાય. મોદી સાહેબનો જે મંત્ર છે ડબલ આવક કરવાનો એમાં અમે સફળ થઈએ એના માટેના અમે તનતોડ પ્રયત્ન કર્યું. મેં ભારતીય જનતા પાર્ટીમાં જ્યારે પણ જોડાયો ત્યારે મેં પ્રેસ મીડિયામાં પણ કહ્યું હતું, મેં ક્યારેય કશી પદની કશાયની માગણી કરી નથી. મારે ફક્ત ને ફક્ત પાર્ટીનું કામ કરવું છે. પાર્ટી જે પણ મને નાની મોટી જવાબદારી આપશે એ માટે હું પંચથી કામ કરીશ એવું પાર્ટીને મેં જણાવ્યું હતું. પાર્ટી સાથે કોઈ કમિટમેન્ટ કર્યું નથી. આપડે બધા પાછા આવી જાવ, એક્સ્ટ્રા બધા બધા પાછા આવી જાવ. બધા મોબાઈલ જમાઈ દીધું બરોબર Hot dog! Hot dog! Hot dog! Hot dog! Hot dog! Hot dog!
લોગો લોગો કાંતિ કાકા આ બાજુ આ બાજુ આ બાજુ યસ બહુ હશે બેના બીટી બાજુમાં લે Yeah, that's it.